जय माताजी मित्रों, આપણે ડેમોમાં ટેક્સ એનિમેશનવાળું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે લાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। હજુ સુધી મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। इंस्टाग्राम आईडी ની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું આપણે। ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાર આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। 1080 ટીવી ચાલુ કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું આપણે। પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજ એન્ડ વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। સોંગ લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો આપણે। ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે બેકગ્રાઉન્ડ વિડીયો લઈ લઈશું। બેકગ્રાઉન્ડ વિડીયો લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। વિડીયો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર જઈશું। આ રીતે આપણે સેટ કરી લેવાનું। ત્રીજા નંબરના ઓપ્શન પછી થોડું ઝૂમ કરી લઈશું મિત્રો। બેક જવાનું મિત્રો, વધારાનો ભાગ હોય કટ કરી લેવાનો મિત્રો આપણે। વિડીયો પર બેકગ્રાઉન્ડ વિડીયો પર ઓકે આપવાનું મિત્રો। આ ઓપ્શન દબાવી દેવાનું એટલે કટ થઈ જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો PNG એડ કરી લઈશું। ફોટો PNG એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। ફોટો PNG લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડું ઝૂમ કરી લેવાનું ફોટાના મિત્રો। પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે આપણે નીચે સેટ કરી લેવાનું મિત્રો। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું। ફોટો PNG પર ઓકે આપવાનું, ઓપ્શન દબાવી દેવાનું। ફોટો PNG ત્યાં સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક શેપ લઈ લઈશું। શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનો મિત્રો। આ રીતે શેપનો મોટો કરી લઈશું મિત્રો આટલો। કલર એન્ડ ફિલ પર જવાનું, કલર આપણે બ્લેક કરી લેવાનો મિત્રો। બેક જવાનું મિત્રો, ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો। એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। બ્લરવાળા પર જવાનું, ગ્લેસિંગ પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। આ રીતે વધારી લેવાનું મિત્રો, એટલે આપણો શેપ બ્લર થઈ જશે મિત્રો। બેક જવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ આ રીતે આપણે નીચે સેટ કરી લઈશું। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, શેપ પર ઓકે આપવાનું, ઓપ્શન દબાવી દેવાનું। શેપ પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે ટેક્સ લખીશું। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ટેક્સવાળા પર ઓકે આપી દેવાનું અને ટેક્સ લખી લેવાના મિત્રો આપણે। અહીંયા ઉપર 5 લાઈન દેખાય તેના પર ઓકે આપી દેવાનું, એટલે ટેક્સ વચ્ચે આવી જશે મિત્રો। કલરવાળા પર ઓકે આપવાનું, કલર આપણે વ્હાઇટ કરી લઈશું મિત્રો। 18 PT લખેલું તેના પર જે ફોન્ટની સાઇઝ વધારી લેવાની મિત્રો આપણે। રોબોટ રેગ્યુલર પર જઈ આપણે ફોન્ટ પણ ચેન્જ કરી લઈશું મિત્રો। ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું મિત્રો। આ રીતે ટેક્સને નીચે સેટ કરી લઈશું મિત્રો આપણે। અને લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લેવાની મિત્રો। મારી લાઈન આટલા સુધી છે મિત્રો। લાઈન પર ટચ કરવાનો, ઓપ્શન દબાવી દેવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો।
મિત્રો બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરીશું, કોપી વાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જઈ પહેલી વાળી લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો. હું જલ્દી લખી લઉં છું, પછી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. હવે મિત્રો આપણે ટેક્સ લખે પછી ટેક્સમાં ઇફેક્ટ લગાવીશું. ઇફેક્ટ લગાવવા માટે આપણે ટેક્સ પ્રીસેટની જરૂર પડશે મિત્રો. તેના માટે આપણે બેક જતું રહેવાનું. પ્રીસેટ XML ફાઇલની લિંક આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાની. પ્રીસેટ પર ઓકે આપવાનું મિત્રો. ટેક્સની લાઈન પર ઓકે આપીશું આપણે. ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો. 3 ડોટ પર ઓકે આપવાનું. કોપી ઇફેક્ટ કરી લેવાનું મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. આપણા પ્રોજેક્ટ પર આવી જવાનું મિત્રો. ટેક્સની લાઈન પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, 3 ડોટ પર ઓકે આપવાનું, પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું મિત્રો. આ રીતે બધામાં પેસ્ટ ઇફેક્ટ કરી લઈશું મિત્રો આપણે. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.